નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ વિપુલ રાઠોડમાં। તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સ્કોલરશિપને લગતી વાત કરવાના છે। તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી કરીને આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને ફટાફટ મળતા રહે। તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ। તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા જે રાષ્ટ્રીય પ્રતિભા શોધ પરીક્ષા જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે, તેના જાહેરનામા ક્રમાંક નંબર છે 79718041, તારીખ 17/9/2021। તો જાહેરનામામાં જણાવવામાં આવેલું છે કે ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે NCERT ન્યૂ દિલ્હી પુરસ્કૃત રાષ્ટ્રીય પ્રતિભા શોધ પરીક્ષા NTSC 2 તબક્કામાં લેવાનાર છે। પ્રથમ તબક્કાની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ 16/1/2022 રવિવારના રોજ યોજવામાં આવશે। આ પરીક્ષા માટેના આવેદનપત્રો તારીખ 29/9/2021 થી તારીખ 22/10/2021 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે। તો મિત્રો, જો તમારે આમાં ફોર્મ ભરવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકશો। નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની નીચે વોટ્સઅપ નંબર આપેલા છે અને ઈમેલ આઈડી આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ અમારો કોન્ટેક્ટ કરી શકશો જો તમારે આમાં ફોર્મ ભરવાનું હોય તો। આગળ વાત કરીએ શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવવાના નિયમો। NTSC પ્રથમ તબક્કાની પરીક્ષાના પરિણામને આધારે મેરિટ મુજબ રાજ્યના નિયત કોટા પ્રમાણે બીજા તબક્કાની પરીક્ષા માટે ઉમેદવારોની પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે। બીજા તબક્કાની પરીક્ષા NCERT ન્યૂ દિલ્હી દ્વારા લેવામાં આવશે, જેના આધારે શિષ્યવૃત્તિ મેળવવા પાત્ર ઉમેદવારોને નીચે મુજબ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે। ધોરણ 11 તથા ધોરણ 12માં વાર્ષિક ₹15,000 મળશે। અંડર ગ્રેજ્યુએટ તથા પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસ માટે વાર્ષિક ₹24,000 શિષ્યવૃત્તિ મળશે। PhD અભ્યાસ માટે UGCના નિયમ અનુસાર શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે। પરીક્ષાનો કાર્યક્રમ જાહેરનામું બહાર પાડ્યા તારીખ 17/9/2021। પરીક્ષા માટેનું આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ 29/9/2021 થી 22/10/2021। આ તારીખની વચ્ચે તમે જે પરીક્ષા માટેનું ફોર્મ છે ઓનલાઈન તે ભરી શકશો। પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો 29/9/2021 થી 25/10/2021। ત્યારબાદ પરીક્ષા લેવાની તારીખ છે તે 16/1/2022ના રોજ લેવાશે। વિદ્યાર્થીની લાયકાતની વાત કરીએ તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 10માં કોઈપણ માન્ય બોર્ડની ગુજરાત રાજ્યમાં આવેલ સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા, ખાનગી શાળા, લોકલ બોડી શાળા અથવા કોઈપણ માન્ય શાળામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ NCSE પરીક્ષા આપી શકશે। જે વિદ્યાર્થી મુક્ત દૂરવર્તી શિક્ષણ કેન્દ્ર એટલે કે ઓપન લર્નિંગ ડિસ્ટન્સમાં અભ્યાસ કરતા હોય તેવા તારીખ 1/7/2021ના રોજ 18 વર્ષથી ઓછી ઉંમરના નોકરી ન કરતા હોય તેમજ પ્રથમ વખત ધોરણ 10ની પરીક્ષામાં ઉપસ્થિત થનાર હોય તેવા વિદ્યાર્થીઓ પણ NTSE પરીક્ષા આપી શકશે। વિદેશમાં ધોરણ 10માં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓ બીજા તબક્કાની પરીક્ષા માટે સીધી ઉમેદવારી કરી શકશે। આ માટે NCERTની વેબસાઇટ પર જાન્યુઆરી 2022માં પ્રસિદ્ધ થનાર આવેદનપત્ર 28/2/2022 સુધીમાં NCERT દ્વારા સૂચવ્યા મુજબ ભરવાનું રહેશે। આવક મર્યાદાની વાત કરીએ તો NCERT ન્યૂ દિલ્હી દ્વારા નક્કી થયા મુજબ આ પરીક્ષામાં આવક મર્યાદા ધ્યાનમાં લેવાની નથી। જે વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મેળવવા પાત્ર ઠરે છે તે વિદ્યાર્થીને પૂરેપૂરી સ્કોલરશિપ મળશે। ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શાળાનો DISC નંબર, આધાર કાર્ડ, પાસપોર્ટ ફોટો, સહી સિગ્નેચર જેને આપણે કહીએ છીએ તેનો ફોટો, જાતિનો દાખલો અથવા શાળાનો લેટર પેડ, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તો, વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો। ફોર્મ ભરવા માટે તમે વોટ્સએપ પર અમારો કોન્ટેક્ટ કરી શકશો। નીચે નંબર આપેલા છે વોટ્સએપ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલું છે, તો આ બંનેમાં ગમે ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકશો જો તમારે ફોર્મ ભરવાનું હોય તો। તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર સ્કોલરશિપને લગતી જે બાબત હતી તે જાહેરનામું હતું તે આપણે જોઈ લીધું। વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને તમારા બીજા અન્ય મિત્રો જે ધોરણ 10માં ભણતા હોય અથવા તો તમારા ગ્રુપ હોય ધોરણ 10ના તેમાં શેર કરો આ વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો।